હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ આજે તમારા માટે એક સ્પેશિયલ રેસીપી લઈને આવી છું। આજે આપણે બનાવીશું એકદમ સોફ્ટ, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી સુખડી। તો સુખડી બનાવવા માટેનો પરફેક્ટ માપ જોઈ લઈએ। તો જેના માટે અહીંયા મેં 1 કપ ઘી લીધેલું છે, એની સાથે જ 1 કપ ગોળ લીધેલો છે, ગોળ બારીક સમારી લીધો છે, અને સાથે 2 કપ ઘઉંનો જાડો લોટ લીધો છે। હું હંમેશા સુખડી બનાવવા માટે આ રીતે જાડા લોટનો ઉપયોગ કરું છું, પણ તમે ઈચ્છો તો રોટલીના ઝીણા લોટમાંથી પણ આ સુખડી તૈયાર કરી શકો છો। સાથે જ મેં થોડા ડ્રાયફ્રૂટ્સ લીધા છે, જેમાં કાજુ, બદામ અને કિસમિસ લીધેલા છે। કાજુ અને બદામના આ રીતે નાના ટુકડા કરી લીધા છે। સુખડી એકદમ સ્વાદિષ્ટ બનાવવા માટે 2 ચમચી જેટલી લીલી વરિયાળી લીધી છે। વરિયાળી નાખવી ટોટલી ઓપ્શનલ છે, પણ પર્સનલી મને સુખડીમાં વરિયાળીનો ટેસ્ટ ગમે છે, એટલે હું ઉમેરું છું। ગાર્નિશિંગ માટે થોડા મગજતરીના બિયા લીધા છે, અને અહીંયા 4 ચમચી જેટલો ગુંદર લીધો છે। ગુંદર નાખવું પણ ટોટલી ઓપ્શનલ છે, તમને પસંદ હોય તો ઉમેરો, ના ઉમેરો તો પણ સુખડી મસ્ત જ બનશે। સુખડીમાં ગુંદર ઉમેરવાથી કમર અને સ્નાયુના દુખાવામાં ઘણી રાહત રહે છે, એટલે હું થોડો ગુંદર ઉમેરી અને અત્યારે સુખડી બનાવી રહી છું। તો સુખડી બનાવવા માટે ગેસ પર આ રીતે જાડા તળિયાની કડાઈ લીધેલી છે। હંમેશા સુખડી બનાવો એટલે જાડા તળિયાના વાસણમાં જ બનાવવાની, જેથી લોટ બળે નહીં। તો પહેલાં તો આપણે કડાઈમાં ઘી ઉમેરી દઈશું। અહીંયા કડાઈમાં ઉમેરેલું ઘી ઓગળી ગયું છે, તો લોટ ઉમેરી દઈશું। ગુંદર અને ડ્રાયફ્રૂટ્સ નાખીને સુખડી બનાવતા હોય ને, તો પહેલાં ડ્રાયફ્રૂટ્સ તળી લે, ગુંદર તળી લે અને પછી લોટ ઉમેરે। પણ આજે હું તમને એવી ટ્રીક સાથે સુખડી બનાવતા બતાવીશ કે તમારે વધારાની કોઈ ઝંઝટ કરવાની નથી, ફટાફટ આ સુખડી તૈયાર થઈ જશે। ગેસની ફ્લેમ ધીમી રાખી અને લોટ આપણે શેકી લેશું। અત્યારે તમે જોઈ શકો છો કે લોટ બધું જ ઘી એબ્ઝોર્બ કરી લીધું છે, પણ જેમ જેમ લોટ શેકાતો જશે એમ લોટમાંથી ઘી અલગ થતું જશે। અહીંયા તમે જુઓ કે જેમ જેમ લોટ શેકાવા માંડ્યો છે એમ લોટમાંથી ઘી થોડું થોડું છૂટું પડવા માંડ્યું છે। સુખડીનો લોટ શેકવામાં બિલકુલ ઉતાવળ કરવાની નથી, ગેસની ફ્લેમ ધીમી રાખી અને લોટ સતત આ રીતે ઉપર નીચે કરતું રહેવાનું। લોટ પ્રોપર શેકાયેલો હશે ને તો જ સુખડીનો એકદમ મસ્ત સ્વાદ આવશે। જો લોટ થોડો કાચો રહેશે ને તો સુખડીનો સ્વાદ બિલકુલ નહીં આવે, એટલે લોટ શેકવામાં આ રીતે નિરાત રાખવાની, અને લોટ શેકાય ને એટલે એકદમ મસ્ત સુગંધ પણ આવવા માંડશે। હજી લોટનો કલર થોડો લાઇટ છે, થોડો આપણે બ્રાઉન થાય ત્યાં સુધી લોટ શેકવાનો છે। હવે લોટની સાથે જ આપણે વરિયાળી લીધેલી છે એ વરિયાળી ઉમેરી દઈશું, એટલે લોટ સાથે વરિયાળી પણ એકદમ સરસ શેકાઈ જશે અને વરિયાળી ફ્લેવર પણ બહુ જ સરસ આવશે। લોટ શેકાઈ જશે ને એટલે લોટ એકદમ હળવો લાગશે। અહીંયા તમે જોઈ શકો છો કે લોટમાં એકદમ જાડી પડવા માંડી છે। તો અહીંયા વરિયાળી લોટ સાથે એકદમ સરસ શેકાઈ ગઈ છે ને એટલી મસ્ત સુગંધ આવી રહી છે ને। તો હવે જે આપણે ડ્રાયફ્રૂટ્સ કટ કરીને રાખેલા છે ને એમાંથી આપણે ડ્રાયફ્રૂટ્સ પણ લોટ સાથે ઉમેરી દઈશું। આ રીતે કરશો ને એટલે તમારે એક્સ્ટ્રા ડ્રાયફ્રૂટ તળવાની જરૂર નહીં પડે, થોડા આપણે ગાર્નિશિંગ માટે રાખશું। તો ડ્રાયફ્રૂટ્સ પણ લોટ સાથે એકદમ સરસ સંતળાઈ જશે। હવે અહીંયા તમે જોઈ શકો છો કે લોટમાંથી ઘી એકદમ અલગ પડી ગયું છે અને લોટનો કલર પણ એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે, મીન્સ કે આ લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે। હવે આ સુખડી ઠંડી થયા પછી પણ એકદમ સોફ્ટ, દાંત વગરના માણસ પણ ખાઈ શકે એ માટેની એક ખાસ ટિપ્સ। લોટ સાથે આપણે થોડું થોડું દૂધ ઉમેરવાનું છે। અહીંયા મેં 2 થી 3 ચમચી જેટલું દૂધ લીધેલું છે। થોડું દૂધ ઉમેરી અને લોટ સાથે મિક્સ કરી લેશું। તો અહીંયા તમે જોઈ શકો છો કે દૂધ બધું જ લોટ સાથે મિક્સ થઈ ગયું છે। ફરી પાછું થોડું દૂધ ઉમેરશું। આ રીતે કરશો ને એટલે લોટ એકદમ સોફ્ટ થઈ જશે, પરિણામે સુખડી પણ લાંબા સમય સુધી સોફ્ટ રહેશે। દૂધ હુંફાળું ગરમ લેવાનું, ઠંડુ દૂધ નથી લેવાનું। તો અહીંયા બધું જ દૂધ એબ્ઝોર્બ થઈ ગયું છે, તો બાકી રહેલું 1 ચમચી જેટલું દૂધ છે એ પણ આપણે લોટ સાથે ઉમેરી દઈશું અને એકદમ સરસ મિક્સ કરી લેશું। તો અહીંયા તમે જોઈ શકો છો કે દૂધ ઉમેરતા લોટ એકદમ સરસ ફૂલી ગયો છે। ફરી પાછું દૂધ બળી જાય ને ત્યાં સુધી આપણે લોટને શેકવાનો છે। તમે જુઓ કે લોટમાં ઉમેરેલું બધું જ દૂધ બળી ગયું છે અને ફરી પાછું ઘી છૂટું પડવા માંડ્યું છે। તો હવે જે આપણે ગુંદર લીધેલો છે ને એ ગુંદર પણ લોટ સાથે ઉમેરી દઈશું।
લોટ એકદમ સરસ શેકાઈ જાય ને પછી જ ગુંદર ઉમેરવાનો છે, એટલે ગરમ લોટમાં ગુંદર પણ એકદમ સરસ શેકાઈ જશે અને ફૂલી જશે. તો અહીંયા લોટ સાથે ઉમેરેલો ગુંદર પણ એકદમ સરસ ફૂલી ગયો છે અને તમે જોઈ શકો છો કે ગુંદર ઉમેરતા લોટમાં રહેલું ઘી બધું જ એબ્ઝોર્બ થવા માંડ્યું છે અને લોટનો કલર આ રીતે એકદમ સરસ બ્રાઉન થઈ જાય ને ત્યાં સુધી આપણે લોટને શેકવાનો છે. આપણો લોટ એકદમ મસ્ત પ્રોપર શેકાઈ ગયો છે. લોટ શેકાતા એકદમ સરસ સુગંધ પણ આવી રહી છે. આ જ નિશાની છે, તમારો લોટ એકદમ મસ્ત શેકાઈ જશે ને એટલે આખું રસોડું તમારું સુગંધ થઈ જશે. અહીંયા લોટ શેકાઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે આ રીતે કરવું ને એટલે લોટ બધો છૂટો છૂટો છે. થોડું દૂધ ઉમેરીને તમે સુખડી બનાવશો ને એટલે સુખડી તમારી એકદમ મસ્ત સોફ્ટ જ તૈયાર થશે. હવે અહીંયા આપણો લોટ એકદમ પ્રોપર શેકાઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. ગેસની ફ્લેમ બંધ કરી દીધા પછી જ ગોળ ઉમેરવાનો છે. જો તમે ચાલુ ગેસે ગોળ ઉમેરશો ને તો ગોળનો પાયો આવી જશે, પરિણામે સુખડી થોડી હાર્ડ થઈ જશે. અને હવે ગોળ આપણે લોટ સાથે એકદમ સરસ મિક્સ કરી લેશું. આ રીતે તમે ભીલું ગોળ લેતા હોય ને તો ગોળને બારીક સમારીને પછી જ ઉમેરવાનો. જો તમે ગોળ થોડાક મોટા ગઠ્ઠા હશે ને તો ગોળ ભાંગવા રહેશો ને ત્યાં તો સુખડી તમારી તૈયાર થઈ જશે. થોડી જ વારમાં તમે જોઈ શકો છો કે બધો જ ગોળ આપણે લોટ સાથે એકદમ સરસ મિક્સ કરી લીધો છે. હવે તરત જ તૈયાર થયેલી આપણે સુખડીનું મિશ્રણ છે એ પ્લેટમાં લઈ લેશું. સુખડી સેટ કરવા માટે આ રીતે મેં એક મોટો ત્રાસ લીધેલો છે. તમે થાળી કે પ્લેટમાં પણ સુખડી સેટ કરી શકો છો. થોડું ઘી ઉમેરી અને ગ્રીસ કરી લેશું અને તરત જ સુખડીનું મિશ્રણ આપણે ઉમેરી દેશું. સરસ રીતે પાથરી લેશું. આ રીતે કોઈ ફ્લેટ તળિયાની વાટકી લેવાની, એ વાટકીમાં પણ ઘી લગાવી દેવાનું અને આ રીતે વાટકીની મદદથી સરસ મજાની પાથરી લેવાની. અહીંયા સુખડી એકદમ સરસ સેટ કરી દીધી છે. હવે જે કાજુ બદામ અને કિસમિસ છે એનાથી ગાર્નિશ કરી લેશું. સાથે આ રીતે મગજતરીના બી પણ ઉપર ગાર્નિશ કરી દેશું અને ફરી પાછું વાટકાથી થોડું પ્રેસ કરી લેશું જેથી ડ્રાયફ્રૂટ સુખડી સાથે એકદમ સરસ સેટ થઈ જાય. સાથે જ સુખડી ઉપર થોડું સૂકા નાળિયેરનું છીણ પણ ગાર્નિશ કરશું. આ સુખડીમાં ડ્રાયફ્રૂટ્સ અને બાકીની બધી વસ્તુ નાખવી ટોટલી ઓપ્શનલ છે. ફ્રેન્ડ્સ, એમને સાદી સુખડી બનાવશો ને તો સુખડી સરસ જ લાગશે. અહીંયા બધું જ એકદમ સરસ સેટ થઈ ગયું છે. સુખડી ઠંડી થયા પછી સુખડીના પીસ કરી લેશું. અહીંયા સુખડી એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. કાપા કરી લેશું. અહીંયા સુખડીમાં કાપા કરી લીધા છે અને તમે જોઈ શકો છો કે એકદમ પોચી રૂ જેવી આપણી સુખડી તૈયાર થઈ ગઈ છે. અહીંયા સુખડી કટ કરતા તમે જોઈ શકો છો હાથ અડે ને ત્યાં જ આ સુખડી તરત ટુકડા થઈ જાય છે અને પોચી તો એવી કે દાંત વગરના માણસ પણ આ સુખડી આરામથી ખાઈ શકે. તો આવી બધી નાની નાની ટિપ્સ ધ્યાનમાં રાખીને સુખડી તમે પહેલી વખત બનાવતા હશો ને તો પણ તમારી સુખડી પરફેક્ટ જ બનશે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે એકદમ પરફેક્ટ માપ સાથે મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી સુખડીની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.